लास्ट लेक्चर की अंदर 18 दाखला आप प्रकरण स्वाध्याय कराया था। आज आप आग जुए लास्ट लेक्चर की जेम जे जे जगह मैं एवं लगते कि हमें तुम अँ आग कर सको एम छो तो ये तुम्हारे करवानू रहेशे। 19मो दाखलो अपनी पास है साइन इनवर्स रूट एक्स माइनस कॉस इनवर्स रूट एक्स अपोन साइन इनवर्स रूट एक्स वत्ता कॉस इनवर्स रूट एक्स। हवे आम जो जाओ तो साइन इनवर्स रूट एक्स वत्ता कॉस इनवर्स रूट एक्स इज इक्वल टू पाई बाय टू थी गया बराबर। अहीं एक नानो अमथो फेरफार करूँ छू अने हूँ आम न लखी सकूँ जो तो कि पाई बाय टू माइनस साइन इनवर्स एक्स थी सके आ थी गो अपना पाई बाय जो आने खुल्लू कर दियो तो आ मने मळशे टू साइन इनवर्स एक्स माइनस पाई बाय टू अपोन पाई बाय टू बराबर। छूटू पाड़ी दी तो कि टू अपोन पाई बाय टू संकलन में साइन इनवर्स रूट ऑफ एक्स डी एक्स माइनस पाई बाय टू अपोन पाई बाय टू एट आ तो वन थी गयो तमारा माटे आ आवशे फोर अपोन पाई साइन इनवर्स रूट ऑफ एक्स डी एक्स माइनस वन डी एक्स। आज है ने एम एक काम करिए एक्स इज इक्वल टू टी स्क्वेर धारी लू तो डी एक्स इज इक्वल टू टू टी इंटू डी टी कंक मैं आए तो आ फोर अपोन पाई संकलन में साइन इनवर्स हवे थी जैसे साइन इनवर्स टी डी टी डी एक्स इज इक्वल टू से टू टी इंटू डी टी अने माइनस हम आनु संकलन हूँ सीधू कर नाखू छू शू थे एक्स मात्र आ भागनी अंदर तमारे यू अने वी मेथड नो उपयोग करवानो छे बराबर। साइन इनवर्स टी इज इक्वल टू यू लई लो आना बराबर लई लो वी अथवा टी ने तमे यू लई शको छो आमां कोई पण वस्तु लई शकाय छे बराबर। तो आगळ तमारी जाते तमारे कम्प्लीट करवानो छे जो कदाच कोई जग्याए तकलीफ पड़े तो मने कॉल करजो अथवा तो मने मेसेज करजो आपणे फरीवार गणशुं। હવે તમારે 20, 21 અને 22 આ ત્રણ હોમવર્કમાં છે બરાબર। આ 20, 21 અને 22 હોમવર્કમાં છે કારણ કે આ બધા દાખલા આપણે વારંવાર ગણેલા છે નવું કંઈ નથી એની અંદર। 23મો દાખલો મને કંઈક આવું કહે છે કે ટેન ઇનવર્સ અંડર રૂટ 1 માઇનસ એક્સ 1 પ્લસ એક્સ। હવે જો सपोज अहीं एक्स इज इक्वल टू कॉस थीटा धारी लीए छे आपणे विकलन करूँ तो डी एक्स इज इक्वल टू कॉस नु विकलन थी जाशे माइनस साइन थीटा इंटू डी थीटा। तो आनी अंदर मने मळशे टेन इनवर्स वन माइनस कॉस थीटा अपॉन वन प्लस कॉस थीटा। हजी मैं संकलन नहीं कर्युं एटले डी एक्स नी जगह किंमत मूकीश नहीं। आ टेन इनवर्स આ આનું કંઈક સૂત્ર છે કે નહીં જો તો ટેન સ્ક્વેર થીટા બાય ટુનું છે। જો હું વર્ગમૂળ લઉં તો મને મળશે ટેન ઇનવર્સ ટેન થીટા બાય ટુ તો મારી પાસે આવશે માત્ર થીટા બાય ટુ। હવે સંકલનની અંદર જો હું એ વસ્તુ મૂકું તો મને શું મળશે તો કે પહેલું તો આ થીટા બાય ટુ મળ્યા બરાબર ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ મારી પાસે છે માઇનસ સાઇન થીટા ઇન્ટુ ડી થીટા। तो माइनस वन बाय टू थीटा इंटू साइन थीटा डी थीटा। तो आई थिंक तमारा माटे आ सहेलू थी गयू तमे आने यू तरीके लई लो आ लई लो वी तरीके अने खंडसह संकलनना उपयोगथी आ दाखलो पूरो करो। थीटानी वेल्यू मूकता भूलता नहीं कारण के आपणे धारेला छे क्लियर। 25મો दाखलो जोईए आपणे। अहींया तमारी पासे छे पाई बाय टू थी पाई ई रेस टू एक्स। जो ई रेस टू एक्स आए ना एक तो मगज में आवुं जोईए कि ई रेस टू एक्स एफ ऑफ एक्स प्लस एफ प्राइम ऑफ एक्स वालू सूत्र उपयोग में थी सके। वन माइनस साइन एक्स एट आवशे वन माइनस साइन एक्स ने हूँ कहीं आम लखी सकूँ टू साइन एक्स बाय टू इंटू कॉस एक्स बाय टू। वन माइनस कॉस एक्स एट टू साइन स्क्वेर एक्स बाय टू थे
तो जो हवे अहीं पाई बाय टू थी पाई ई रेस टू एक्स आ बने छेद में मूको तो आवशे वन बाय टू कोसेक वर्ग एक्स बाय टू माइनस साइन साइन कैंसल एटले आ आवी जशे कॉट एक्स बाय टू। हवे अपनी पासे जे पद आयु एने हूँ कंक आवी रीते गोठू छू, जो पाई बाय टू थी पाई ई रेस टू एक्स माइनस कॉट एक्स बाय टू प्लस वन बाय टू कोसेक वर्ग एक्स बाय टू थाय। तो आनु विकलन करो तो मळवानुं छे कि नहीं, तो हूँ आम लखी शकूँ आ छे मारा माटे एफ ऑफ एक्स छे, आ शू छे एफ प्राइम ऑफ एक्स। तो आपणुं आनु संकलन थशे ई रेस टू एक्स इंटू एफ ऑफ एक्स एटले माइनस कॉट एक्स बाय टू, पद आवशे पाई बाय टू थी लईने पाई सुधी। क्लियर? 26મો દાખલો। હવે આને હું સાઈનની ચાર ઘાત વડે બધાને ડિવાઈડ કરી દઉં, તો ઉપર આવશે સાઈન એક્સ ઇન્ટુ કોસ એક્સ છેદમાં સાઈનની સોરી કોસની ચાર ઘાત એક્સ અપોન આને આવી જશે વન, આ આવી જશે ટેન ચાર ઘાત એક્સ। ક્લિયર? આ ઝીરો ટુ ફોર અહીંયા સાઇન અપોન કોસ કરું એટલે આ આવી જશે ટેન એક્સ આવી જાય, બરાબર? એક એક કોસ કેન્સલ કરું એટલે ત્રણ ઘાત વધી, બરાબર? ત્રણ ઘાતમાં એક અહીંયા વપરાણી એટલે હવે વધશે સેક વર્ગ એક્સ છેદમાં વન પ્લસ ટેનની ચાર ઘાત એક્સ ડીએક્સ। ધારો કે ટેન સ્ક્વેર એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી આદેશ લઈ લો, તો આ મને મળશે ટુ ટેન એક્સ ઇન્ટુ સેક વર્ગ એક્સ ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડીટી। હજી મારે લિમિટ પણ ચેન્જ કરવી પડશે, દાખલા તરીકે એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો લઉં હું, તો એક્સની જગ્યાએ ઝીરો જ્યારે મૂકી દો તો આ આવશે ટેન સ્ક્વેર ઝીરો ઇઝ ઇક્વલ ટુ ટી, આ પાઈ બાય ફોર છે, સોરી ખાલી ફોર નથી, તો ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો આવી જવાનું। જો હું એક્સ ઇક્વલ ટુ પાય બાય ફોર લઉં તો આ મને મળશે ટેન સ્ક્વેર પાય બાય ફોર ઇઝ ઇક્વલ ટુ ટી, તો ટી ઇઝ ઇક્વલ ટુ આવશે વન। તો એક તો અહીંયા બગડો ઘટે છે એટલે હું વન બાય ટુ કરી નાખું, પહેલાં એમને તમને દેખાડી દઉં છું કે ભાઈ આ આપણી પાસે ટુ ટેન એક્સ સેક વર્ગ એક્સ વન પ્લસ ટેનની ચાર ઘાત એક્સ ડીએક્સ, આ વન બાય ફોર અહીંયા પાય બાય ફોર છે, સોરી હવે લિમિટ જે આપણી ઝીરો ટુ વન છે આ આવશે ડી ટી, આ આવશે વન પ્લસ ટીનો સ્ક્વેર। અચ્છા વન પ્લસ ટી સ્ક્વેર હવે તમારા માટે સિમ્પલ થઈ ગયું એટલે સો એન્ડ સો તમે આગળ કરી શકશો। ક્લિયર? નેક્સ્ટ એક્ઝામ્પલ બાજુ જઈએ, 27મો દાખલો। ઝીરો ટુ પાય બાય ટુ કોસ સ્ક્વેર એક્સ અપોન કોસ સ્ક્વેર એક્સ પ્લસ ફોર સાઇન સ્ક્વેર એક્સ, આ ઝીરો ટુ પાય બાય ટુ આ મને મળશે કોસ સ્ક્વેર એક્સ એમને એમ રહેવા દઉં પ્લસ કોસ સ્ક્વેર એક્સ પ્લસ ફોર સાઇન સ્ક્વેર એક્સ, તો આને આમ લખી શકાય ફોર સાઇન સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વન માઇનસ કોસ સ્ક્વેર એક્સ લખી શકાય, તો મને શું થયું અહીંયા ઝીરો ટુ પાય બાય ટુ આ કોસ સ્ક્વેર એક્સ છેદમાં ફોર માઇનસ થ્રી કોસ સ્ક્વેર એક્સ આવી રીતે કંઈક લખી શકાય, બરાબર? હવે આ જે ભાગ છે ફોર માઇનસ થ્રી કોસ સ્ક્વેર એક્સ એના ઉપર તમારે કોન્સન્ટ્રેટ કરવાનું છે, તો હું આને કંઈક આવી રીતે કરું છું ઝીરો ટુ પાય બાય ટુ કોસ સ્ક્વેર એક્સ અપોન કોસ સ્ક્વેર વડે ભાગી નાખીએ આપણે બધાને, તો આ કોસ સ્ક્વેર એક્સ અપોન કોસ સ્ક્વેર એક્સ ઇઝ ઇક્વલ ટુ આવી જશે વન, અહીંયા આવી જશે ફોર, ફોરનો મતલબ અહીંયા આવશે ફોર સેક વર્ગ એક્સ માઇનસ થ્રી ડીએક્સ, ઓકે? સેક વર્ગને ટેનમાં ફેરવી નાખો, ઝીરો ટુ પાય બાય ટુ વન અપોન ફોર ટેન સ્ક્વેર એક્સ પ્લસ વન માઇનસ થ્રી, હવે આને સાદરૂપ આપીને ટેન એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી ધારી લો, તમારે આગળ વસ્તુ થઈ જશે। ક્લિયર? જે દાખલો ન થાય એ મને તમે કહી શકો છો, પણ અત્યારે જ્યાંથી તમને એવું લાગ મને એવું લાગશે કે અહીંથી આગળ કરી શકાશે તો હું તમારા માથે જ નાખી દઈશ। પાઈ બાય સિક્સ ટુ પાય બાય થ્રી આપણી પાસે છે સાઇન એક્સ પ્લસ કોસ એક્સ
ના છેદમાં અંડર રૂટ સાઇન 2x. આની અંદર તમે બે વસ્તુ કરી શકો છો, પાઈ બાય 6 પ્લસ પાઈ બાય 2 કરીને ચેન્જ કરી શકો છો, પણ બહુ મોટો તમને એનાથી ફાયદો થશે નહીં. એ પ્લસ બી માઇનસ એક્સ કરીને હું અત્યારે પાઈ બાય 6 ટુ પાઈ બાય 3 એમને એમ રાખું છું, આ સાઇન એક્સ પ્લસ કોસ એક્સ એમને એમ રાખું છું. નીચે સાઇન 2x છે એને હું લખું છું 2 સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ. ક્લિયર? હવે એમાં એક નાનો અમથો ફેરફાર કરું, પાઈ બાય 6 ટુ પાઈ બાય 3 સાઇન એક્સ પ્લસ કોસ એક્સ છેદમાં અંડર રૂટ 1 માઇનસ 1 માઇનસ 2 સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ, આવું કંઈક લખી શકાય બરાબર? એક ઉમેરીને બાદ કર્યો, પાઈ બાય 6 ટુ પાઈ બાય 3 આ સાઇન એક્સ પ્લસ કોસ એક્સ છેદમાં અંડર રૂટ. અચ્છા, આને આમ લખી શકાય, આને પૂર્ણવર્ગ બનાવવું તો આવું લખવું તો સાઇન એક્સ માઇનસ કોસ એક્સનો સ્ક્વેર થાય, અથવા કોસ એક્સ માઇનસ સાઇન એક્સ કરો. હવે હું ધારી લઉં છું કે ધારો કે સાઇન એક્સ માઇનસ કોસ એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી છે, લિમિટ તમે બદલાવજો બરાબર. આનું વિકલન કરું તો સાઇનનું કોસ, કોસનું માઇનસ સાઇન ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડીટી. તો તમારી પાસે લિમિટ તમારી રીતે ચેન્જ કરી દેજો, ઉપર આવી જશે ડીટી, નીચે આવશે 1 માઇનસ ટી સ્ક્વેર. આ સાઇન ઇન્વર્સનું સૂત્ર આવ્યું, સાઇન ઇન્વર્સ ટી બરાબર. તમારી લિમિટ જે કાંઈ તમે મૂકો એ, અથવા ટીની જગ્યાએ પહેલાં કિંમત મૂકી દો પછી લિમિટ મૂકી દો. ક્લિયર? આ દાખલામાં ખાસ જોજો, આપણી પાસે રકમ છે ને એમાં થોડુંક અલગ ધારવાનું છે. આપણે સાઇન એક્સ માઇનસ કોસ એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી ધારવું છું. સાઇનનું વિકલન થઈ ગયું કોસ, કોસનું વિકલન થઈ ગયું સાઇન, માઇનસ એટલે ઈ થઈ ગયું સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડીટી. હવે આ આપણી પાસે છે સાઇન એક્સ માઇનસ કોસ એક્સ, એને હું બંને બાજુ વર્ક કરી દઉં બરાબર. આનું વિસ્તરણ લઉં તો મને મળશે સાઇન સ્ક્વેર એક્સ માઇનસ 2 સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ પ્લસ કોસ સ્ક્વેર એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી સ્ક્વેર. હજી લિમિટ ચેન્જ કરવાની બાકી છે બરાબર. મારે સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ સાઇન 2x ઇઝ ઇક્વલ ટુ ટી સ્ક્વેર. તો સાઇન 2x ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ ટી સ્ક્વેર, આવું કંઈક મને મળ્યું છે. હવે લિમિટની વાત કરું, જો હું એક્સ ઇક્વલ ટુ 0 મૂકું તો મારા માટે આ કંઈક આવું આવશે, સાઇન 0 માઇનસ કોસ 0 ઇઝ ઇક્વલ ટુ ટી. સાઇન 0 0, કોસ 0 1, તો માઇનસ 1 ટી બરાબર. બીજું મૂકું પાઈ બાય 4, તો એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 4, તો સાઇન પાઈ બાય 4 માઇનસ કોસ પાઈ બાય 4 ઇઝ ઇક્વલ ટુ ટી. તો ટી ઇઝ ઇક્વલ ટુ ઓબ્વિયસલી 0 થઈ જાય, બે સરખી જ મૂલ્ય મળે. તો આપણી પાસે કંઈક આવું આવ્યું, માઇનસ 1 ટુ 0 સાઇન એક્સ પ્લસ કોસ એક્સ ડીએક્સ, તો એ સાઇન એક્સ પ્લસ કોસ એક્સ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ મને મળી ગયું છે ડીટી. આ 9 પ્લસ 16 1 માઇનસ ટી સ્ક્વેર, જો એ એક્સપાન્સન આપી દો તો માઇનસ 1 ટુ 0 ડીટી, આ 16 ને 9 આવી જશે 25 માઇનસ 16 ટીનો સ્ક્વેર. લ્યો હવે તો આઈ થિંક તમને આવડવું જોઈએ બરાબર, એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર વાળું સૂત્ર વાપરવાનું છે તમારે. 31મો દાખલો, આ પણ સહેલો દાખલો છે. જો ધારો કે સાઇન એક્સ ઇઝ ઇક્વલ ટુ ટી, તો કોસ એક્સ ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડીટી થઈ જાય. લિમિટ ચેન્જ કરીએ તો એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 મૂકું તો સાઇન 0 ઇઝ ઇક્વલ ટુ ટી, તો ટી ઇઝ ઇક્વલ ટુ મને મળશે 0. એક્સ ઇક્વલ ટુ પાઈ બાય 2, તો સાઇન પાઈ બાય 2 બરાબર ટી, તો ટી ઇઝ ઇક્વલ ટુ મને મળશે 1. આ 0 ટુ 1 સાઇન 2xની જગ્યાએ લખી શકાય 2 સાઇન એક્સ ઇન્ટુ કોસ એક્સ ઇન્ટુ ટેન ઇન્વર્સ સાઇન એક્સ. મારો કંઈક આ રીતનું સ્ટેપ આવશે બરાબર. ચાલો 0 ટુ 1 2 સાઇન એક્સ ઇઝ ઇક્વલ ટુ મેં ટી ધારેલું છે એને મૂકી દઉં. આ આવશે ટેન ઇન્વર્સ ટી ઇન્ટુ કોસ એક્સ ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ છે ડીટી. લ્યો આ તમારા માટે યુ, આ થઈ ગયું વી. તો હવે આગળ તમે ખંડસ્થ સંકલનનો ઉપયોગ કરી શકશો.
32 નેક્સ્ટ એક્ઝામ્પલ બાજુ જઈએ આપણે. આઈ ઇઝ ઇક્વલ ટુ 0 ટુ પાઈ એક્સ ટેન એક્સ ના છેદમાં સેક એક્સ પ્લસ ટેન એક્સ, આવી કંઈક પદ છે. ચલો પાઈ માઇનસ એક્સ, 0 ટુ એ છે એવું માનીને એ માઇનસ એક્સનો ઉપયોગ કરું તો 0 ટુ પાઈ, પાઈ માઇનસ એક્સ ટેન એક્સ છેદમાં સેક પાઈ માઇનસ એક્સ ઇન પ્લસ ટેન પાઈ માઇનસ એક્સ. આ 0 ટુ પાઈ, અહીંયા પણ પાઈ માઇનસ એક્સ કરવું પડશે આપણે, બરાબર. તો પાઈ માઇનસ એક્સ એમને એમ આ આવશે માઇનસ ટેન એક્સ છેદમાં માઇનસ સેક એક્સ માઇનસ ટેન એક્સ. હું માઇનસ કોમન લઈને ઉડાડી દઉં તો જુઓ તો આ 0 ટુ પાઈ, પાઈ માઇનસ એક્સ ઇન્ટુ ટેન એક્સ ના છેદમાં સેક એક્સ પ્લસ ટેન એક્સ થશે. અને હું આવી રીતે લખીશ 0 ટુ પાઈ, પાઈ ટેન એક્સ છેદમાં સેક એક્સ પ્લસ ટેન એક્સ પ્લસ 0 ટુ પાઈ, સોરી માઇનસ એક્સ ઇન્ટુ ટેન એક્સ અપોન સેક એક્સ પ્લસ ટેન એક્સ. જો તો આ આઈ થઈ ગયો આપણા માટે, એને આ બાજુ લઈ લઉં. આ 2i 0 ટુ પાઈ પાઈ. હવે આની અંદર આપણે કંઈક આવી રીતે કરી, સાઇન કોસમાં ફેરવું તો આ આવશે સાઇન એક્સ છેદમાં અહીંયા આવી જશે 1 અપોન કોસ એટલે 1 પ્લસ સાઇન અપોન કોસ એટલે સાઇન એક્સને નીકળી જશે. અહીંથી તમારી જાતે કરવાનું, શું કરવાનું છે તમને ખ્યાલ આવી જવો જોઈએ. છતાં ન આવતો હોય તો હું એક કહું, કરણી કરી શકો છો આમાં તમે 1 માઇનસ સાઇન એક્સની, બરાબર. બાકી તમારી જાતે તમે કંઈક આમાં શોધો. હવે આ એક્ઝામ્પલ જો 1 to 4 છે, તો આ દરેકને પહેલાં તો હું આપી દઉં છું કે 1 to 4 મોડ ઓફ એક્સ માઇનસ 1 પ્લસ 1 to 4 મોડ ઓફ એક્સ માઇનસ 2 પ્લસ 1 to 4 મોડ ઓફ એક્સ માઇનસ 3. હવે દરેક માટે તમારે લિમિટ કરવી પડશે. દાખલા તરીકે હું આને આઈ 1 કહું અને કહું આઈ 2 અને કહું છું આઈ 3. સૌથી પહેલાં આઈ 1 માટે વિચારી, આઈ 1 1 to 4 મોડ ઓફ એક્સ માઇનસ 1. હવે આને લઈએ આપણે 1 to 4ની અંદર હંમેશા આ વસ્તુ 1 કરતાં મોટી છે એટલે માઇનસ આવશે, એટલે માઇનસ એક્સ માઇનસ 1 આવું કંઈક થશે, અથવા તો 1 માઇનસ એક્સ. તો આનું વિકલન કરીએ તો આપણને સંકલન કરીએ તો એક્સ વર્ગ બાય 2 માઇનસ એક્સ 1 to 4. આની લિમિટ જાતે તમે મૂકી દેજો. I2 is equal to છે 1 to 4 મોડ ઓફ એક્સ માઇનસ 2. હવે આમાં બે ભાગ પાડશું લિમિટના, કે 1 to 2 એક્સ માઇનસ 2 પ્લસ 2 to 4 એક્સ માઇનસ 2. 1 થી 2ની અંદર આ માઇનસ હશે એટલે હું આને 1 to 2માં 2 માઇનસ એક્સ ડીએક્સ કરી નાખું છું, પ્લસ 2 થી 4માં એ પ્લસ જ હશે એટલે એક્સ માઇનસ 2 ડીએક્સ. આઈ થિંક હવે તમને આ બંનેની ખ્યાલ આવી ગયો હશે કે આમાં 1 થી 3 અને 3 થી 4 આવતના બે ઓપ્શન લેશું આપણે, ક્લિયર. ઓકે, તો 38મો દાખલો એ તમને હોમવર્કમાં આપું છું, બહુ ઇઝી છે, નહીં વાંધો આવે. છતાં પ્રોબ્લેમ થાય તો આપણે કાલે મળશું. હવે એક લેક્ચર આ સંકલનનો હજી વધારે લઈશ, જે એક્સ્ટ્રા એક દાખલા છે, બાકી આપણે સંકલન કમ્પ્લીટ કરશું, ક્લિયર.